चलो स्टार्ट करिए। स्टैंडर्ड 12 चैप्टर 11 त्रिपरिमाणीय भूमिति 11.3 चल आठमो दाखलो करिए। चलो आठमा दाखला नी अंदर शू है जो जी ने वाय अक्ष पर त्रण अंतखंड वाला अने जेडो एक समतल ने समांतर समतल समीकरण शोध बहु सहली बात है। तो सौथी पहला तमे ई कहो जी ने जेड ओ एक्स समतल नु समीकरण शू थे आवड़ी गए है ने अरे खरेखर जेड एक्स समतल थी ने जेड ओ एक्स एटले समीकरण थे वाई बराबर जीरो आ समतल समीकरण थी। तो अँ ते आई रीतना लखी सको जीरो एक्स प्लस वन वाय प्लस जीरो जेड बराबर जीरो खरेखर आनी प्रति तब अभिलंब आम जुओ तो सदीश एन बराबर आव जीरो वन जीरो अभिलंब रेडी। हम शू कीधु कि आ जेडो एक समतल ने समांतर समतल अले आ जेडो एक समतल धारो कि अँ समतल है जेडो एक समतल है अँ आ समतल है जेडो एक्स रेडी आ समतल है ये जेडो एक समतल है और समांतर एक समतल मार अँ बना समांतर समतल एनु समीकरण अपने शोधवा समांतर समतल से समांतर समतल आप समीकरण शोधवा पाई आ समतल समीकरण शोधवा तब एक वस्तु आम चौक्सपणे कही सको कि आज अभिलंब हो सदीशे यानु अभिलंब थे अँ स्पष्ट लखी सके शू मगेल समतल आपेल समतल क्यू क्यों आप समतल आप जेड ओ एक्स ने समांतर से ने अरे जेड ओ एक्स ने समांतर अने तेथी मागेल समतल नो अभिलंब क्यों चालो समतल नो अभिलंब शू थ सदीश एन थाय आप समतल नो अभिलंब हो जीरो वन जीरो क्लियर समझाई से बीना अभिलंब तो सरखा अभिलंब एटले शू है समतल पर आवेली प्रत्येक रेखा ने लंब सदीश बे समतल समांतर है मारे जेड एक्स ने समांतर समतल शोधवानु है। तो आ सदीश एन से आनी आने पर आवेली दरेक रेखा ने लंब थाशे रेडी। हवे मारे शू जोई तो मागेल समतल पर बिंदु तो पाछू कीधु है एनो वाय अंतखंड शू है त्रण अले अहीं आजी आपण खबर है मागेल समतलनो वाय अंतखंड शू है बराबर शू है त्रण त्रण कीधु है ने रेडी। तेथी समतल पर बिंदु मिली जाए तेथी समतल पर बिंदु शू थे क्यों आलो एनु वाय अंतखंड त्रण से एटले समतल पर जीरो थ्री जीरो थी ने तमे समतल पर बिंदुना स्थान सदीश ने सदीश ए वडे दर्शाई सको जीरो थ्री जीरो। चलो समतल समीकरण आप जाए सदीश आर डॉट सदीश एन बराबर सदीश ए डॉट सदीश एन चलो कहजो एक्स वाय जेड डॉट सदीश एन लखवाया जीरो वन जीरो बराबर सदीश ए लखो जीरो थ्री जीरो डॉट जीरो वन जीरो चलो सादरूप आपो तो जीरो प्लस वाय प्लस जीरो बराबर अँ जीरो प्लस थ्री प्लस जीरो अले वाय बराबर त्रण आए आखो दाखलो सीस्टमेटिक गणो बाकी तब अँ स्पष्ट जो सको जो आ जेडो एक समतल समीकरण शू है तो वाई बराबर जीरो एने समांतर समतल शू थे वाई बराबर डी जेनो अंतखंड के त्रण अले डी बराबर त्रण मे कारण के जे जीरो थ्री जीरो में पसार थे अले वाई की जगह तमारे जीरो मुकवाना थे कि थ्री मुकवाना थे थ्री मुकवाना थे कारण के जीरो थ्री जीरो तो डी बराबर थ्री मे अले सीधू ज वाई बराबर थ्री एमसीक्यू पूछे तो फटाफट आम खबर पड़े पर आप तो आ सीस्टमेटिक दाखिल गणो क्लियर समझी से ओके। चलो आगे बढ़िए रेडी ओके लखाई गयु बधाने मोबाइल बंद थी गई तो कहजो थी गयु बंद
એમને થઈ જાય બધું. હાલો પૂરું ને, ઓકે ચાલો આગળ વધીએ. નેક્સ્ટ એના પછી સમતલો, બે સમતલો આપ્યા છે જો, ના છેદમાંથી એટલે કે છેદ રેખામાંથી પસાર થતા અને બિંદુ 2, 2, 1માંથી પસાર થતા સમતલનું સમીકરણ આવડી જાય. થિયરી પીણે છે તો કે હા, એક પેલું સમતલ છે ને તમે શું કહેશો, પાઈ વન, ચાલો કહો 3x - y + 2z - 4 = 0. ઓકે, બીજું સમતલ શું છે, પાઈ ટુ, ચાલો કહો x + y + z - 2 = 0. પાઈ વન તથા પાઈ ટુ ની છેદરેખામાંથી, પાઈ વન તથા પાઈ ટુ ની છેદરેખામાંથી પસાર થતા, છેદરેખામાંથી પસાર થતા સમતલનું સમીકરણ શું થાય? સાચી વાત છે, શું થાય? પાઈ વન આમ લખી શકીને ટૂંકમાં લેમડા પાઈ ટુ બરાબર 0. ખરેખર તમે લખો તો આવી રીતના લખાય, અહીં 3x - y + 2z - 4 + λ, અહીંયા x + y + z - 2 = 0 આમ થાય. રેડી? ઓકે, આ સમીકરણ નંબર આને શું કહી દઈએ આપણે, 1. તો પાછી આપણને ખબર છે ને ભાઈ કે આ જે કયા બિંદુમાં પસાર થાય છે, બિંદુ 2, 2, 1માંથી પસાર થાય છે, તો શું થાય? આ બિંદુ આ સમીકરણ સમાધાન કરે, કારણ કે સમતલ પર છે બિંદુ. રેડી? ઓકે, તો મૂકી દો, આની અંદર મૂકી દો. શું કરશો તમે અહીંયા, 3x ની જગ્યાએ 2 - y ની જગ્યાએ 2 + 2z ની જગ્યાએ 1 - 4 + λ. ઓકે, x ની જગ્યાએ 2 y ની જગ્યાએ 2 z ની જગ્યાએ 1 - 2 = 0. ચાલો સાદુરૂપ આપો, અહીંયા તો આ કેન્સલ થઈ છે, 3 2 6 માં 4 બાદ એટલે 2 + λ, અહીંયા 2 2 કેન્સલ, 3 = 0. ઓકે, λ = -2/3, આ લેમડા મળી ગયું. રેડી? તેથી માગેલ સમતલનું સમીકરણ કહી શકાય, શું કહી શકાય? તેથી માગેલ સમતલનું સમીકરણ શું થાય, કેના પરથી, 1 પરથી આવ્યું સમીકરણ, એવા લેમડાની કિંમત મૂકી દો, 3x - y + 2z - 4, પછી અહીંયા +λની જગ્યાએ કિંમત -2/3, આ x + y + z - 2 = 0. સાદુરૂપ આપો તો શું થાય, 3 લસા, બધાને 3 સાથે ગુણી નાખો, છેદમાં 3 3 પાછા સામે ગયા, 0 સાથે ગુણાય, સ્ટેપ 2 3 સાથે કરી શકાય, તો કે હા આવડી જ જાય ને. ચાલો સાદુરૂપ આપો, ફટાફટ આપો, 9x - 3y + જ થઈ ને, 3 જ ગુણો છો ને, 6z - 4 = 12. અહીંયા -2x - 2y - 2z + 4 = 0. જો 3 × 0 એટલે 0 સીધું લખી નાખી. ચાલો હજી સાદુરૂપ, આ 9x - 2x = 7x, 3y - -2 - -5y, અહીંયા 6z - 2z + 4z - 12 + 4 - 8 = 0. જો આ તમને જે માગ્યું હતું એ સમતલનું સમીકરણ પડી ગયું, એકદમ સિમ્પલ મેથડ છે, π1 + λ π2 = 0, અને જે કન્ડિશન કીધી છે કન્ડિશનનું પાલન કરાવો એટલે તમને લેમડા મળી જાય, પાછું મૂકી દો એટલે માગેલ સમતલનું સમીકરણ. રેડી? આ ગણીએ, ચાલો સમતલો આપણી પાસે છે π1 x + y + z = 1 છે એટલે -1 = 0, π2 2x + 3y + 4z - 5 = 0,
છેદરેખામાંથી પસાર થતા અને આ સમતલને લંબ હોય તેવા સમતલનું સમીકરણ. આગળ દાખલો ગણો તો સેમ એ જ રીતે થઈ, ખાલી કન્ડિશન ઓલા બિંદુમાંથી પસાર થતું. આમાં શું કીધું છે? આ સમતલને શું છે? લંબ છે. ઓકે, તો આપણે પાઈ વન પાઈ ટુ ની છેદરેખામાંથી, પાઈ વન તથા પાઈ ટુ ની છેદરેખામાંથી પસાર થતા સમતલનું સમીકરણ આવડી જાય, શું થાય? કયો પાઈ વન પ્લસ લેમડા પાઈ ટુ બરાબર ઝીરો. આપો સાદુરૂપ. ચાલો પાઈ વન એક્સ પ્લસ વાય પ્લસ ઝેડ માઇનસ વન પ્લસ લેમડા પાઈ ટુ એટલે શું છે? ટુ એક્સ પ્લસ થ્રી વાય પ્લસ ફોર ઝેડ માઇનસ પાંચ અને બરાબર ઝીરો. આવું જાણે જે હરખું ગોઠવી નાખાય જો. આની સાથે આ સમતલ શું છે? લંબ છે એવું કીધું છે. અને વ્યવસ્થિત ગોઠવી નાખો. જો સાદું ડાયરેક્ટલી આપી છે, એક્સનો સહગુણાકાર વન થાય, ગુણો તો ટુ લેમડા એક્સ થાય, એટલે આવું થાય વન પ્લસ ટુ લેમડા અને એક્સ, એમ સીધું જ આપી શકે છે. પ્લસ અહીંયા વાયનો સહગુણક વન છે, અહીંયા થ્રી વાય લેમડા એટલે પ્લસ થ્રી વાય પ્લસ થ્રી લેમડા અને વાયને સામાન્ય લ્યો. હા બરાબર છે, સાચી વાત છે, સીધું લખી શકાય છે. ઓકે, ઝેડમાં એવું કરીએ પ્લસ વન પ્લસ ફોર લેમડા અને ઝેડ અચળ પદ લખો, માઇનસ વન થાય, અહીંયા માઇનસ ફાઇવ લેમડા થાય એટલે પ્લસ માઇનસ વન અને માઇનસ ફાઇવ એટલે ફાઇવ લેમડા છે ને, અરે ફાઇવ ઇન્ટુ લેમડા એટલે માઇનસ ફાઇવ લેમડા, અહીંયા માઇનસ વન છે અને બરાબર શું આવે છે? ઝીરો. ઓકે ડન. સાદુરૂપ આપણે સમતલના સ્વરૂપ પ્રમાણે ગોઠવી નાખ્યું. રેડી? આવું કરવાનું કારણ શું? આવું કરવાનું કારણ શું? હા, આવું કરવાનું કારણ કે આની મદદથી આપણને અભિલંબ મળે. આનો અભિલંબ શું મળે? કયો દીને વન પ્લસ ટુ લેમડા, વન પ્લસ થ્રી લેમડા અને વન પ્લસ ફોર લેમડા, આવું મળે ને. રેડી? પછી આપણને શું કીધું છે? આ માગેલ સમતલ, અહીં સ્પષ્ટ કીધું છે, આથી માગ્યું છે, માગેલ સમતલ, માગેલ સમતલ ક્યાં સમતલને? એક્સ માઇનસ વાય પ્લસ ઝેડ બરાબર ઝીરોને શું છે? લંબ છે. ક્લિયર છે? આને લંબ છે. તો આનો અભિલંબ આપણે જોઈએ તો આ એન વન સદિશ કયો આના અભિલંબને, તો શું મળે છે? વન માઇનસ વન અને વન. ખબર પડે છે? હવે આ માગેલ સમતલ છે અને આ સમતલને આ માગેલ સમતલ લંબ છે, તો આ બે અભિલંબનો ડોટ ગુણાકાર શું થાય? ઝીરો. કારણ કે અભિલંબ એ બે પરસ્પર લંબ થશે ને, કારણ કે બે સમતલો પરસ્પર લંબ છે. ક્લિયર થાય છે? ઓકે, તો ક્લિયર અહીંયા શું થાય છે? તો કે ભાઈ સદિશ એન વન લંબ સદિશ એન થાય, એનું અર્થઘટન સદિશ એન ડોટ સદિશ એન વન બરાબર ઝીરો થાય. આપણે તો ગમે એમ કરીને લેમડા શોધવો હતો, મળી જાય હવે. ચાલો અહીંયા આવશે વન પ્લસ ટુ લેમડા, પછી વન પ્લસ થ્રી લેમડા, ઓકે, અને વન પ્લસ ફોર લેમડા, ઓકે, ડોટ અને સદિશ એન વન એટલે વન માઇનસ વન અને વન બરાબર ઝીરો થવું જોઈએ. ચાલો તો અહીંયા વન પ્લસ ટુ લેમડા, ઓકે, એને ગુણ્યા એક પ્લસ વન પ્લસ થ્રી લેમડા, એને ગુણ્યા માઇનસ વન પ્લસ વન પ્લસ ફોર લેમડા, એને ગુણ્યા વન બરાબર ઝીરો. ચાલો સાદુરૂપ આપો. વન પ્લસ ટુ લેમડા માઇનસ વન માઇનસ થ્રી લેમડા પ્લસ વન પ્લસ ફોર લેમડા બરાબર ઝીરો. આ પ્લસ વન માઇનસ વન સાથે કટ. હવે અહીંયા કેટલા થયા? ટુ લેમડા માઇનસ થ્રી લેમડા એટલે માઇનસ લેમડા આવ્યા અને પ્લસ અહીં માઇનસ લેમડા આવ્યા અને પ્લસ ફોર લેમડા એટલે શું થયું? થ્રી લેમડા. અને અચળ પદ જુઓ જોઈને કેટલા વધે છે? વન વધે છે એટલે પ્લસ વન બરાબર ઝીરો. લેમડા બરાબર ક્લિયર થાય? માઇનસ વન અપોન થ્રી. રેડી? હવે સમીકરણ એકની અંદર મૂકી દો. એક પરથી માગેલ સમતલનું સમીકરણ. ઓકે ચાલો, તો આની અંદર શું મૂકવાનું થાય? લેમડાની કિંમત મૂકવાની થાય માઇનસ વન અપોન થ્રી. તો મૂકી દો વન પ્લસ ટુ કાઉન્સની અંદર માઇનસ વન અપોન થ્રી એક્સ પ્લસ વન પ્લસ થ્રી કાઉન્સમાં માઇનસ વન અપોન થ્રી વાય. ચાલો પ્લસ વન પ્લસ ફોર કાઉન્સની અંદર લેમડાની કિંમત માઇનસ વન અપોન થ્રી
એવું જ છે ને, અને કાઉસ પૂરો ઝેડ પ્લસ માઇનસ વન માઇનસ ફાઇવ માઇનસ વન અપોન થ્રી નીચે લખીએ માઇનસ, અહીંયા માઇનસની જગ્યાએ પ્લસ લખો કારણ કે આમ કાઉન્સ છે માઇનસ વન અને માઇનસ પાંચ કાઉન્સમાં માઇનસ વન અપોન થ્રી કાઉન્સ પૂરો બરાબર ઝીરો. હવે ફક્ત સાદુરૂપ આપીને સરખું સ્વરૂપ ગોઠવવાનું છે. રેડી? હવે ખરેખર તમે જુઓ ને તો બધામાં ત્રણ લસા લઈ લેવાય, મજા આવે સાદુરૂપ આપવાની. ત્રણ લસા લઈ લ્યો બધાના એટલે ત્રણ સામે વિજય, ઝીરો ગુણ્યા ત્રણ એટલે તો ત્રણ જ થાય, તો ફાઇનલ આન્સર જ અહીં લખાવો ડાયરેક્ટ સાદુરૂપના અંતે. એ ત્રણ તમે લસા લીધો છે બરાબર, તો ત્રણ અહીં ગુણાય એટલે ત્રણ માઇનસ બે એટલે એક્સ આવે. નિરાતે બહુ નિરાતે અહીંયા ત્રણ લસા લીધો છે. જો ત્રણ લસા લીધો આમ ત્રણ તો ઉડાડતા નહીં કારણ કે ત્રણ લસા બધાનો સરવાળામાં પહોંચે, બધાનો ત્રણ લીસા લસા લીધો છે ને સામે જવા દીધો, ઝીરો ગુણ્યા ત્રણ એટલે ઝીરો થઈ ગયું. અહીંયા ત્રણ લસા લ્યો એટલે ત્રણ માઇનસ ત્રણ ઓહો એટલે શું થાય, પ્લસ ઝીરો ગુણ્યા વાય. આમ ન લખો એ પદ તોય હાલશે ને, ઝીરો ગુણ્યા વાય. હાલો અહીંયા ત્રણ લસા લ્યો એટલે ત્રણ માઇનસ ચાર એટલે માઇનસ વન આવ્યું એટલે માઇનસ ઝેડ. ઓકે, અહીંયા ત્રણ સામે ગુણાય એટલે માઇનસ ત્રણ માઇનસ માઇનસ પ્લસ પાંચ, માઇનસ ત્રણ પ્લસ પાંચ એટલે શું થશે, પ્લસ ટુ બરાબર ઝીરો. જો આવું મળે આ ફાઇનલ સાદુરૂપ, આનું સાદુરૂપ અહીંયા જો આમનું આપી દીધું સીધું, તમારે બે સ્ટેપ લખો હોય તો લખી શકે કોઈ વાંધો નથી. હા, લેમડાની કિંમત અહીંયા મૂકી દો અને પછી સાદુરૂપ આપી દો તોય ચાલે, કોઈ ચિંતાની વાત નથી. લેમડાની કિંમત અહીંયા મૂકી દો તમે, લેમડા બરાબર માઇનસ વન અપોન થ્રી, પછી બધાનું સાદુરૂપ આપો તોય તમને સમીકરણ તો આવું જ મળશે. રેડી? માગેલ સમતલનું સમીકરણ આ રીતનું આપણને મળે છે. ક્લિયર? ઓકે, સમતલના સદિશ સમીકરણ આપ્યા છે બે અને તેમની વચ્ચેનો ખૂણો શોધવાનો છે. ઓકે, તો આ પેલું સમતલ છે એને આપણે પાઈ વન કહીએ, તો એ આવું છે સદિશ આર ડોટ, તો અહીંયા સુરેખ સંયોજન સ્વરૂપે લખેલું છે, આઈ કેરેટ જે કેરેટ કે કેરેટના સુરેખ સંયોજન સ્વરૂપે સદિશ લખેલું છે. એને આપણે ઘટક સ્વરૂપે લખીએ તો આવું થાય ને, ટુ ટુ અને માઇનસ થ્રી બરાબર ફાઇવ. ઓકે, આના ઉપરથી આપણને આનો અભિલંબ ખબર પડી જાય. એન વન સદિશ આપણે કહી દઈએ તો આવું થાય ટુ ટુ અને માઇનસ થ્રી, ડન. એ જ રીતે પાઈ ટુ બીજું સમતલ શું આપ્યું, તો કે સદિશ આર ડોટ અને ઘટક સ્વરૂપે લખો થ્રી માઇનસ થ્રી ફાઇવ બરાબર ત્રણ. એટલે આના ઉપરથી આનો અભિલંબ કયો થાય, તો કે સદિશ એન ટુ, તો થ્રી માઇનસ થ્રી અને ફાઇવ. ઓકે, બે સમતલના સમીકરણ બે ના અભિલંબ લખીને કહો, બે વચ્ચેનો ખૂણો આપણે શોધવો તો શું કરી શકાય, બે વચ્ચેનો ખૂણો એટલે તેને સંગત અભિલંબ વચ્ચેનો ખૂણો. ક્લિયર થાય છે? અહીંયા પાઈ વન તથા પાઈ ટુ વચ્ચેનો ખૂણો, પાઈ વન તથા પાઈ ટુ વચ્ચેનો ખૂણો શું નામ આપવું છે, વચ્ચેનો ખૂણો શું નામ આપવું છે, થીટા છે. ગમે આપી શકાય થીટા છે, તો થીટા કેવી રીતના મળે, કોસ થીટા બરાબર શું થાય. હા, સૂત્ર અહીંયા લખો કાંઈ વાંધો નહીં, કોસ થીટા બરાબર શું થાય, એન વન સદિશ ડોટ એન ટુ સદિશ આવું થાય ને, અને એનું મૂલ્ય અને નીચે એન વન સદિશનું મૂલ્ય આ ડોટ ગુણાકારનું આવે છે એનું વાનાક, એન વન સદિશનું મૂલ્ય અને એન ટુ સદિશનું મૂલ્ય આમાં આવે. ઓકે, ચાલો તો સૌથી પહેલાં શું કરવું પડશે, આપણે એન વન સદિશ ડોટ એન ટુ સદિશ મેળવવું પડે. ઓકે, ચાલો ટુ ટુ માઇનસ થ્રી ડોટ થ્રી માઇનસ થ્રી ફાઇવ, ચાલો સાદુરૂપ આપો તો સિક્સ માઇનસ સિક્સ માઇનસ પંદર, આ તો બે કેન્સલ થઈ જાય માઇનસ પંદર આવ્યા, તથા એન વન સદિશનું મૂલ્ય વર્ગમૂળની અંદર બેનો સ્ક્વેર પ્લસ બેનો સ્ક્વેર પ્લસ માઇનસ ત્રણનો સ્ક્વેર કેટલા થાય, બેનો સ્ક્વેર એટલે ચાર ને ચાર આઠ અને આ ત્રણનો સ્ક્વેર નવ, આઠ પ્લસ નવ, આઠ પ્લસ નવ વર્ગમૂળની અંદર સત્તર, એન ટુ સદિશનું મૂલ્ય ચાલો ત્રણનો સ્ક્વેર પ્લસ માઇનસ ત્રણનો સ્ક્વેર પ્લસ પાંચનો સ્ક્વેર, ચાલો ત્રણનો સ્ક્વેર એટલે નવ, ફરી પાછો ત્રણનો સ્ક્વેર નવ, નવ પ્લસ નવ એટલે અઢાર, અઢાર પ્લસ પચીસ તેતાલીસ, વર્ગમૂળમાં તેતાલીસ કોઈ વાંધો નથી. અહીંયા કોસ થીટા બરાબર આપણને શું મળે, માઇનસ પંદર તમારે લખવા પડે, એન વન સદિશ ડોટ એન ટુ સદિશની કિંમત માનાકમાં છે અને નીચે વર્ગમૂળની અંદર સત્તર અને વર્ગમૂળની અંદર તેતાલીસ કોઈ વાંધો નથી. આ બેનો ગુણાકાર કરી નાખો એટલે કોસ થીટા બરાબર પંદરના છેદમાં
चालो बेनो गुणाकार करो, वर्गमूल नी अंदर सत्तर गुणा तेतालीस एटले वर्गमूल नी अंदर केटला थई सात सौ ने एकत्रीस। हाँ जे मळे तो अहीं क्लियरली खबर पड़े थीटा बराबर शूँ थाय तो के कोस इनवर्स पंदर ना छेद में वर्गमूल में सात सौ ने एकत्रीस। आ बे समतल वच्चेना खूणानी बात थई गई, आवी रीतना बे समतल वच्चेनो खूणो शोधी शके। क्लियर? ओके हालो। तेरमो प्रश्न छे, नीचेना प्रत्येक प्रश्न में आपेल समतल समांतर छे के परस्पर लंब छे ते नक्की करो, अने जो आ पैकी एक पण न होय तो तेमनी वच्चेनो खूणो शोधी दो। रेडी? હવે ખરેખર બે સમતલ વચ્ચેનો ખૂણો એટલે તેને સંગત અભિલંબ વચ્ચેના ખૂણાની વાત છે, ક્લિયર થઈ ગઈ ને? જો પહેલા દાખલાની વાત કરીએ તો પહેલા દાખલાની અંદર શું સ્થિતિ થાય, જો આ પહેલો દાખલો રેડી એ, તો આ પહેલું સમતલનું સમીકરણ છે એને પાઈ વન તમે કહી દો, તો સેવન એક્સ ચાલો પ્લસ ફાઈવ વાય અને પ્લસ સિક્સ ઝેડ પ્લસ ત્રીસ બરાબર ઝીરો, આના ઉપરથી અભિલંબ શોધી શકાય, શું મળે? સેવન ફાઈવ સિક્સ આવું થાય। ઓકે, અને બીજું સમતલ પાઈ ટુ તમે ના પાપો, થ્રી એક્સ માઇનસ વાય માઇનસ દસ ઝેડ પ્લસ ચાર બરાબર ઝીરો, આની મદદથી એન ટુ સદિશ મળે, અભિલંબ થ્રી માઇનસ વન અને માઇનસ દસ। રેડી? હવે એન વન સદિશ ડોટ એન ટુ સદિશ પહેલાં કરો, ચાલો એટલે લંબ છે કે નહીં હમણાં ખબર પડી જાય, જો સેવન ફાઇવ સિક્સ ડોટ થ્રી માઇનસ વન માઇનસ ટેન, તો જુઓ જઈને સાત તેરી એકવીસ થાય, રેડી? સાત તેરી એકવીસ માઇનસ પાંચ અને કેટલા થશે? માઇનસ સાઠ, તો અહીંયા સ્પષ્ટ આપણને ખબર પડે છે શું બે વચ્ચેનો ખૂણો આપણને મળશે, લંબ નહીં થાય, કેમ? કારણ કે આનું સાદરૂપ આપો, એકવીસ માઇનસ પાસઠ કરો કેટલો જવાબ આવે? માઇનસ માઇનસ ચુમ્માલીસ, ઓકે ડન, ઝીરો આવતા નથી। તો બે સમતલ વચ્ચેનો ખૂણો આપણે થીટા કહીએ, તો કોસ થીટા કેમ મળે? સદિશ એન વન ડોટ સદિશ એન ટુ, હમણાં આપણે શોધ્યું તેમ, રેડી? અને એનું માનક નીચે એન વન સદિશનું મૂલ્ય અને એન ટુ સદિશનું મૂલ્ય આમ, ચાલો અહીંયા કોસ થીટાના સૂત્રની અંદર મૂકી દઈએ, આ આવશે માઇનસ ચુમ્માલીસ અને માનક એન વન સદિશનું મૂલ્ય, એન વન સદિશનું મૂલ્ય એન વન સદિશ છે, એનું મૂલ્ય લ્યો તો સાતનો સ્ક્વેર એટલે ઓગણપચાસ પ્લસ પાંચનો સ્ક્વેર એટલે પચીસ અને છનો સ્ક્વેર એટલે છત્રીસ, વર્ગમૂળની અંદર એન ટુ સ્ક્વેર, એન ટુ સ્ક્વેર એટલે આર્યું, ચાલો ત્રણનો સ્ક્વેર એટલે નવ પ્લસ એક માઇનસ એકનો સ્ક્વેર એટલે એક અને માઇનસ દસનો સ્ક્વેર એટલે સો, ચાલો અહીં ઉપર ચુમ્માલીસ થાય અને નીચે આ વર્ગમૂળમાં કેટલા આવે છે? સાદુરૂપ આપો, આ વર્ગમૂળમાં આ કેટલા થાય છે? વર્ગમૂળની અંદર એકસો ને દસ અને આ વર્ગમૂળની અંદર કેટલા થાય છે? એકસો દસ, એનું અર્થઘટન ચુમ્માલીસના છેદમાં એકસો દસ, હજી અહીંયા તમે છેદ ઉડાડી શકાય, છેદ ઉડાડી શકાય, અગિયાર ચાર ચુમ્માલીસ અને અગિયાર દસ એટલે ખરેખર બેના છેદમાં પાંચ આવે છે, કોસ થીટા બરાબર, તો ક્લિયરલી થીટા બરાબર કોસ ઇનવર્સ શું થાય? બેના છેદમાં પાંચ, રેડી? હવે બે સમતલ સમાંતર, અહીંયા શબ્દ ભાઈ બ્રુ સમાંતર ક્યારે થાય? તો તમને ખબર છે બેના અભિલંબ વચ્ચે જો આવો સંબંધ થવો જોઈએ, સદિશ એન વન બરાબર કે સદિશ એન ટુ થાય તો આપણે કહી શકીએ કે બંને સમતલ સમાંતર છે, કેમ? આનું અર્થઘટન શું થાય? સદિશ એન વન અને સદિશ એન ટુ સમરેખ સદિશો છે, સમરેખ સદિશો છે એનું અર્થઘટન કે એન વન સદિશ અને એન ટુ સદિશની દિશા સમાન છે અથવા તો વિરુદ્ધ છે, એનું અર્થઘટન કે બેના અભિલંબ એક જ દિશામાં છે, એનું અર્થઘટન કે બંને સમતલો કેવા છે? સમાંતર। અહીંયા કે ગ્રેટર દેન ઝીરો આવે તો તમને ખબર પડે કે બે સદિશની દિશા સમાન છે, કે લેસ દેન ઝીરો આવે તો તમને ખબર પડે બે સદિશની દિશા વિરુદ્ધ છે, અરે મગજમાં આવે છે? ધારો કે બે સદી બે સમતલ તમે અહીંયા આવી રીતના દોરો, આ બે સમતલ તમે અહીંયા આ બે સમતલ તમે આવી રીતના બનાવો, આ બે સમતલ જો અહીંયા બનાવીએ છીએ આપણે, આ સમાંતર ક્યારે થાય? તો આનું અભિલંબ આમ, આનું અભિલંબ આમ, એનું અર્થઘટન કે આ બે અભિલંબો છે ને, એકના અભિલંબને તમે એન વન સદિશ કહો ને બીજાના અભિલંબને તમે એન ટુ સદિશ કહો ને, તો આ બેની દિશા સમાન આવે અથવા તો વિરુદ્ધ આવે તો જ આ બે સમતલ છે એ સમાંતર સમતલ કહેવાય, એનું અર્થઘટન કે આ કન્ડિશનનું પાલન થવું જોઈએ, આપણે આગળ ચેપ્ટરની અંદર ભણી ગયા છીએ, રેડી? આની અંદર એવું થતું નહોતું, અહીં સ્પષ્ટ દેખાય છે, જો આ એન વન સદિશ ને એન ટુ સદિશ, આમાં કાંઈ એન વન સદિશ બરાબર કે એન ટુ સદિશ લખી જ ન ગયા, આમાં કોઈ કોમન નથી નીકળતું, આમાં જ કંઈ કોમન નથી નીકળતું, લખી નથી શકાતું, અને લખવાનો પ્રયત્ન કરો ને તો કે તમને
मळे नहीं एनु अर्थघटन के नहीं मळत के जेथी करीने आम लखी सके एनु अर्थघटन के भिन्न दिशाना सदिशो अने भिन्न दिशाना सदिशो होय तो खूणो तो शोधी सके ने रेडी क्लियर थई छे ओके आ बधुं ज आपणे दूर करी नाखीए અને આગળ વધીએ ચાલો નેક્સ્ટ એના પછી આમાં તો ઘણા બધા દાખલાઓ છે રેડી ચાલો એક દાખલો પસંદ કરીએ આપણે દાખલો સી પસંદ કરી ચાલો એની અંદર પાઈ વન શું છે તો કે 2x માઇનસ 2y પ્લસ 4z પ્લસ 5 બરાબર 0 જો આનો અભિલંબ કયો હતો સદિશ એન વન બરાબર 2 માઇનસ 2 અને 4 ચાલો પાઈ 2 સમતલ કયો 3x માઇનસ 3y પ્લસ 6z માઇનસ 1 બરાબર 0 આનો અભિલંબ એન ટુ સદિશ કયો 3 માઇનસ 3 અને 6 તો અહીંયા તમે સ્પષ્ટ જુઓ તમને મેં કીધું તેમ તમે લખવાનો પ્રયત્ન કરો એન વન સદિશ બરાબર કે એન ટુ સદિશ લખવાનો પ્રયત્ન કરો શું થાય જુઓ એટલે અહીંયા તમે લખી શકો 2 માઇનસ 2 અને 4 બરાબર કે એન ટુ સદિશ તમે લખી શકો 3 માઇનસ 3 અને 6 અને સાદુરૂપ આપવાનો પ્રયત્ન કરો તો 2 માઇનસ 2 4 ઓકે બરાબર 3k પછી માઇનસ 3k અને 6k આમ પછી તેથી શું થાય બે સદિશ તમારે 2 બરાબર 3k ઓકે અહીંયા જોજો માઇનસ 2 બરાબર માઇનસ 3k ઓકે અને અહીંયા 4 બરાબર 6k ચાલો સાદુરૂપને અહીં k બરાબર 2/3 આવે છે ઓકે અહીંયા કે બરાબર 2/3 આવે છે રેડી વાત છે અહીં કે બરાબર 4/6 એટલે કે બરાબર 2/3 આવે છે એનું અર્થઘટન કે બરાબર 2/3 એટલે કે ગ્રેટર દેન 0 આવે છે એનું અર્થઘટન કે બે અભિલંબની દિશા સમાન છે અને તેનું અર્થઘટન કે બંને પાઈ 1 તથા પાઈ 2 સમતલો કેવા છે સમતલો કેવા છે સમાંતર છે હાલો સમજાય છે ઓકે ઘણી કે સીધું જ અમારે લખવું છે અમારે કસોટી નથી કરવી જ્યાં અહીં બધી જગ્યાએ કે સરખા મળવા જોઈએ કે જુદા જુદા મળે તો ન હાલે કારણ કે બે સદિશ સમાન તો જ થાય કે પેલો ઘટક એ સરખો બીજો ઘટક એ સરખો અને ત્રીજો ઘટક એ સરખો થાય સમજાય છે હવે અહીંથી ઘણાને એન વનથી આમ સાદુરૂપ આપવાનું મન થતું હોય તો એન વન સદિશ જો અહીં એન વન સદિશ બરાબર આમ લખે 2 માઇનસ 2 અને 4 પછી અહીંયા આમ અહીંથી ને જ આગળ વધે આવું આમ કસોટી ન કરે કોઈ વાંધો નથી આમાંથી આમ લખીએ કે બે કોમન 1 માઇનસ 1 અને 2 જો આવી રીતના લખી શકે હવે અહીંયા પહોંચવું છે તો અહીંયા 3 જોઈએ છે તો 2 ના છેદમાં 3 ગુણ્યા 3 આમ લખે 1 માઇનસ 1 અને 2 જોજો 3 કેન્સલ પછી આમ લખે 2/3 પછી 3ની અંદર ગુણી નાખે એટલે 3 માઇનસ 3 અને 6 અને પછી આમ લખે 2/3 અને આને સદિશ એન ટુ કહેવાય કહેવાય કે ન કહેવાય તો આ એન વન સદિશ બરાબર 2/3 એન ટુ સદિશ એટલે કે લખી શકાય કે બરાબર 2/3 મળે છે એ જ મળતા હતા ને અને તેથી કહી શકાય કે એન વન સદિશ અને એન ટુ સદિશની દિશા સમાન છે અને બે અભિલંબની દિશા સમાન છે એનું અર્થઘટન કે બંને સમતલો સમાંતર છે સમજાય છે ઓકે તમને પ્રશ્ન થાય કે અમારો ખૂણો શોધવો જ છે સમાંતર સમતલો છો ખૂણો શોધવો છે આપણે કેમ ખબર પડે સમાંતર છે ખૂણો શોધવાનો કોઈ મતલબ નથી કીધું કે લંબ હોય સમાંતર હોય તો જ તમે પછી ન હોય સમાંતર ન થાય લંબ ન થાય તો ખૂણો શોધજો રેડી ઓકે સમજાય છે પ્રયત્ન કરી ખૂણો શોધવાનો ચાલો પ્રયત્ન કરવા શું વાંધો આ ખબર પડી ગઈ છે આ દૂર કરી નાખીએ છીએ પ્રયત્ન કરવામાં શું વાંધો છે શું મળે છે ચેક તો કરીએ બંને સમતલો સમાંતર થઈ ગયા છે ખૂણાનું સૂત્ર લગાડો શું થશે એન વન સદિશ ડોટ એન ટુ સદિશ મારે લખવા પડશે એન વન સદિશ ડોટ એન ટુ સદિશ ચાલો મેળવો તો એન વન સદિશ છે 2 માઇનસ 2 અને 4 ડોટ 3 માઇનસ 3 6 આપો સાદુરૂપ 6 માઇનસ માઇનસ પ્લસ 6 અને પ્લસ 24 તો કેટલા થયા આ 30 થાય ને અને 6 36 થાય બરાબર થાય છે ને સાદુરૂપ જુઓ તો એન વન સદિશ ડોટ એન ટુ સદિશ રેડી હવે એન વન સદિશનું મૂલ્ય શું થાય ઓકે 4 માઇનસ 2 કાઉન્સ આપખાનો સ્ક્વેર એટલે 4 અને 16 કેટલા થાય 16 ને 4 20 ને 4 24 વર્ગમૂળની અંદર 24 એન ટુ સદિશનું મૂલ્ય શું થાય ચાલો 3નો સ્ક્વેર એટલે 9 માઇનસ 3નો સ્ક્વેર 9 અને 6નો સ્ક્વેર 36 ચાલો કહો તો આ કેટલું થાય
छत्रीस प्लस अठार केलू थई छे पाकू कहजो चौपन थई छे ने कोस थीटा बराबर एन वन सदीश डॉट एन टू सदीश एनु माना नीचे एन वन सदीशनु मूल्य अने एन टू सदीशनु मूल्य चालो आ केटलू आव्यु छत्रीस अने नीचे वर्गमूळनी अंदर चौबीस अने वर्गमूळनी अंदर चौपन चालो छत्रीसना छेदमां बेनो गुणाकार करो કેટલા થાય છે ચોવીસ ગુણ્યા ચોપન કરો બારસો છન્નુંનું વર્ગમૂળ પાકું બારસો છન્નુંનું વર્ગમૂળ કાઢો છત્રીસના છેદમાં છત્રીસ એટલે કેટલા થયા એક એનું અર્થઘટન કોસ થીટા બરાબર વન આવ્યું એનું અર્થઘટન થીટા બરાબર ઝીરો આવું કરાય નહીં કારણ કે આપણે કીધું હતું બે અભિલંબ વચ્ચેનો ખૂણો લઘુકોણ ને અભિકોણ વચ્ચેનો ખૂણો લઘુકોણ એટલે ઝીરોથી નેવું વચ્ચે આવે લઘુકોણ એટલે આમ થાય ને થીટા કેટલો થાય ઝીરોથી નેવું વચ્ચે તો એનું અર્થઘટન આમાં થીટા બરાબર લઘુકોણ થીટા બરાબર ઝીરોની વાતે નથી કરી એને અને થીટા બરાબર નેવુંની વાતે નથી કરી બે અભિલંબ વચ્ચેનો ખૂણો આપણે લેવાનો છે કેવો લેવાનો છે લઘુકોણ લેવાનો લઘુકોણ એટલે ઝીરોથી નેવુંની વચ્ચે ક્લિયર છે ને તમને સમજાય છે ને ઓકે ઝીરો ક્યારે થાય સમાંતર હોય તો સેપરેટલી વાત કરી સમાંતર ક્યારે થાય બે સમતલ તો કે સદીશ એન વન બરાબર કે સદીશ એન ટુ થાય તો બે અભિલંબ એક જ દિશામાં થાય અને સમતલો કેવા થાય સમાંતર અને બંને સમતલો લંબ ક્યારે થાય એન વન સદીશ ડોટ એન ટુ સદીશ બરાબર ઝીરો થાય તો એનું અર્થઘટન એન વન સદીશ અને એન ટુ સદીશ પરસ્પર લંબ હોય તો બંને સમતલો શું થાય લંબ હવે જો સમાંતર નથી લંબ નથી તો પછી તમારે સમાંતર અને લંબ ન હોય તો પછી ખૂણો શોધવાની પ્રક્રિયા કરાય નહીતર આ કાંઈ કરાય જ નહીં ભાઈ આ કાંઈ કરવાની જરૂર નથી તમને બધી વાત સમજાઈ છે આ તો પ્રેક્ટિકલી બધી એંગલથી આપણે વાત સમજવાનો પ્રયત્ન કરીએ છીએ ક્યારે તમારે બે સમતલ વચ્ચેનો ખૂણો શોધાય કે જ્યારે સમતલો બંને સમાંતરનો હોય અથવા તો લંબનો હોય હવે સમાંતર અને લંબની ખબર કેમ પડે તો કે સમાંતરની ખબર કેમ પડે તો બહુ સહેલી વાત છે બેયના અભિલંબ શોધી લ્યો અને સદીશ એન વન બરાબર કે સદીશ એન ટુ આમ તમે લખી શકો તો ખબર પડે કે બંને સમતલો સમાંતર છે અને જો આવું થાય એન વન સદીશનો ડોટ ગુણાકાર એન ટુ સદીશ સાથે કરો અને ઝીરો આવે તો તમને ખબર પડે કે બંને સમતલો લંબ છે અને આ બેમાંથી એક ન હોય તો પછી ખૂણો શોધો ને ભાઈ તો ક્યાં કંઈ વાંધો છે સૂત્ર છે જ તમારી પાસે રેડી સમજાય છે ઓકે આગળ વધીએ ચાલો નેક્સ્ટ બાકીના દાખલાઓ છે બે ત્રણ ટ્રાય કરજો તમે થઈ જશે ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન છે ચૌદમો પ્રશ્ન છે શું વાત કરી છે નીચેના પ્રત્યેક પ્રશ્નમાં આપેલ બિંદુથી તેમના અનુરૂપ સમતલથી અંતર શોધો બિંદુથી સમતલનું લંબ અંતરની થિયરી લાગે ભાઈ આની અંદર કયો દાખલો પસંદ કરી બી પસંદ કરી ચાલો એટલે એક બિંદુ એને પી કહી દઉં છું થ્રી માઇનસ ટુ અને વન ખરેખર આને તમે આમે કહી શકો ને પી એક્સ વન વાય વન અને ઝેડ વન આ બિંદુ પીથી સમતલ ક્યુ સમતલ છે ચાલો ક્યુ સમતલ છે ટુ એક્સ માઇનસ વાય પ્લસ ટુ ઝેડ પ્લસ થ્રી બરાબર ઝીરોનું લંબ અંતર કયો ચાલો કેવી રીતના મળશે સૂત્ર આવડે કેવી રીતના મળે માનાકની અંદર ટુ એક્સ વન એટલે અહીં લખીએ થ્રી માઇનસ વાય વન એટલે લખીએ માઇનસ ટુ અરે પ્લસ ટુ અહીંયા ઝેડની જગ્યાએ ઝેડ વન લખવાનું થાય એટલે વન અને પ્લસ થ્રી અને નીચે છેદમાં વર્ગમૂળની અંદર એ સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર પ્લસ સી સ્ક્વેર એ સ્ક્વેર એટલે હા બેનો સ્ક્વેર કારણ કે અભિલંબ થઈ ને ટુ માઇનસ વન અને ટુ થાય અભિલંબનો પહેલો ઘટક એટલે એ અભિલંબનો બીજો ઘટક એટલે બી અભિલંબનો ત્રીજો ઘટક એટલે સી એટલે બેનો સ્ક્વેર પ્લસ માઇનસ વનનો સ્ક્વેર અને પ્લસ ટુનો સ્ક્વેર વર્ગમૂળમાં લખવાનું ભાઈ એટલે ઉપર કેટલા સાદરૂપમાં થાય છ માઇનસ માઇનસ પ્લસ ચાર અને કહેજો પ્લસ બે અને પ્લસ ત્રણ પ્લસ બે છે અને પ્લસ ત્રણ અને નીચે શું આવશે વર્ગમૂળની અંદર ચાલો સમજાય છે અહીંયા છ આવે આ ત્રણ દુ છ માઇનસ માઇનસ પ્લસ બે તો અહીંયા ચાર લખ્યા છે એની જગ્યાએ ખરેખર અહીંથી સાદરૂપમાં જુઓ તમે ભાઈ વ્યવસ્થિત આ છ પછી માઇનસ માઇનસ પ્લસ બે ચાર નહીં ભાઈ અને અહીંયા કેટલા પ્લસ બે બે ભેગું કરો તો ચાર થાય પ્લસ થ્રી અને નીચે શું આવશે વર્ગમૂળની અંદર બેનો સ્ક્વેર એટલે ચાર અને પ્લસ એક અને પ્લસ ચાર
आपो सादरूप आपो फटाफट। ऊपर के थी सेर मनाकनी अंदर तेर एर लखो सीधा नीचे वर्गमूल अंदर नौ अले खरेखर जो तो तेरना छेद में के त्र अलवंतर मड़ी गयु बाकी ना दाखला ट्राई कर सकें थी जासे ने ओके ओके अहीं सुधी राखसू नेक्स्ट लेक्चर अंदर आगे बढ़सू ओके okay।